life of the Gunatit Satpurush is truly inspirational. The more we explore their lives, the more we get inspired. Param Pujya Pramukh Swami Maharaj visited 17,000 towns and villages, replied to over 760,000 letters, and personally counseled over 810,000 people. Similarly, Param Pujya Mahant Swami Maharaj has sanctified thousands of homes and responded to tens of thousands of letters, guiding Hari Bhaktos in their times of need. After his bypass in 1997, Param Pujya Mahant Swami Maharaj visited over 2,000 towns and villages in just the next 4 years. Just by hearing these numbers, we can realize the amount of effort our gurus have put into bettering the lives of others. But how has Pujya Mahant Swami Maharaj done this seva? What are his sentiments when he meets Hari Bhaktos in response to their letters? In the next presentation by Pujya Priyavandan Swami, we will understand how Param Pujya Mahant Swami Maharaj performs these activities. We will also get an opportunity in today's Sabha to hear about their experiences directly from Pujya Santos who are currently in Nainpur with Pujya Mahant Swami Maharaj. Pujya Priyavandan Swami earned a bachelor's degree in civil engineering and then received Diksha in 2008. He previously did Vichran in the northern Indian states of Punjab, Haryana, Uttarakhand, and Himachal Pradesh. He has also done Vichran in and around Delhi. Currently, he is a Vichran Sant in the southeast region. Let us now welcome Pujya Priyavandan Swami. श्री स्वामीनारायण भगवाननी जय, अक्षर पुरुषोत्तम महाराजनी जय, गुणातीतानंद स्वामी महाराजनी जय, प्रमुख स्वामी महाराजनी जय, महंत स्वामी महाराजनी जय, प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सवनी जय, अक्षरधाम महोत्सवनी जय। અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ તેમના ઉપદેશ ગ્રંથ સ્વામીની વાતોમાં 3જા પ્રકરણ 29મી વાતમાં સ્વામી એક દ્રષ્ટાંત આપે છે અને સ્વામી એના આધારે સિદ્ધાંત પ્રિન્સિપલ સમજાવે છે. સ્વામી એક્ઝામ્પલ આપ્યું કે ચંદ્રમાં એનું પ્રતિબિંબ પાણી ઉપર પડે તો જે નાની માછલી હોય છે એને એવું લાગે છે કે આપણા જેવી જ માછલી છે, પણ એ માછલીને ખબર નથી કે આ ચંદ્રમાં એ કેટલો મોટો છે, એની શીતળતા કેવી અદ્ભુત છે, એને પોતાનું આભામંડળ છે, ઔષધિઓનું પોષણ કરે છે, એનું સામર્થ્ય કેટલું અદ્ભુત છે. એવી જ રીતે દરિયાની અંદર મોટી સ્ટીમર જતી હોય છે, એનું જે પ્રતિબિંબ પાણીની નીચે પડે છે એને જોઈ અને મોટી માછલી છે, એને એવું લાગે છે કે આ માછલી જ છે પણ મારાથી થોડી મોટી છે. પણ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે એને ખબર નથી કે આ વહાણ, આ સ્ટીમર લાખો કરોડો રૂપિયાનો, ડોલર્સનું ગુડ્સ અહીંયાથી ત્યાં મૂકી દે છે અને કેટલા બધા લોકોને એક છેડેથી બીજા છેડા સુધી પહોંચાડી દે છે. સ્વામીએ આ બે દ્રષ્ટાંત આપ્યા અને કીધું કે ભગવાન અને સંત જ્યારે મનુષ્ય શરીર ધારણ કરીને પૃથ્વી ઉપર આવે છે ત્યારે આપણને પણ એ આપણા જેવા જ લાગે છે, પણ અનંત કોટી જીવોને માયા પર લઈ જાય છે એવો મહિમા સમજાતો નથી. જેમ પેલું માછલું ચંદ્રમાના પ્રતિબિંબને અને જેમ પેલું મોટું માછલું સ્ટીમરને પોતા જેવા સમજે છે એમ જ આજની આપણી આ સભાની અંદર પ્રવક્તાએ જે રીતે વાત કરી તે પ્રમાણે આપણે મહંત સ્વામી મહારાજની દિનચર્યા, ડેઇલી રૂટીન, એમાંથી 2 એક્શન જોવાના છીએ. એમાં એક ક્રિયા છે સ્વામીશ્રીની મુલાકાત એટલે કે મળવું, અને બીજું છે સ્વામીશ્રીનું પત્ર લેખન. આ પૂર્વે આપણને મહંત સ્વામી મહારાજ સવારે જાગે છે ત્યાંથી લઈ અને આપણને વિવિધ ક્રિયાઓનો લાભ વિવિધ સંતો દ્વારા મળ્યો. પણ ભગવાન અને સંતની આ જે ક્રિયા છે એમાં બહુ જ મિનિંગ રહેલો હોય છે, મિનિંગફુલ હોય છે. 20 જૂન 2014 ભારતના એક્સ પ્રેસિડેન્ટ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ પ્રમુખ સ્વામી મહારાજને પોતે લખેલી બુક ટ્રાન્સેન્ડન્સ અર્પણ કરવા માટે આવ્યા ત્યારે એમણે પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી
કે સ્વામીજી, યોર લાઈફ ઇઝ ડિવાઇન લાઈફ, યોર લાઈફ ઇઝ પર્પઝફુલ લાઈફ એન્ડ યોર લાઈફ ઇઝ મિનિંગફુલ લાઈફ. આપણે પણ જો આપણા જીવનને ડિવાઇન, દિવ્ય, પર્પઝફુલ અને મિનિંગફુલ બનાવવું હોય તો ભગવાન અને સંત એમાંથી અવશ્ય પ્રેરણા પ્રાપ્ત કરવી જ જોઈએ. અને એ જ સિરીઝમાં આજે આપણે સ્વામી બાપાની, મહંત સ્વામી મહારાજની 2 દૈનિક ક્રિયા, મુલાકાત અને પત્રલેખનને સમજવા માટે અને એમાંથી ઇન્સ્પિરેશન પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરીએ. મુલાકાત એટલે કે મળવું. આપણે કોઈને મળતા હોઈએ છીએ તો કેવી રીતે હોય છે? તો 2 આપણે એની અંદર વિભાગ પાડી શકીએ. એક છે કે કોઈને ફર્સ્ટ ટાઈમ મળીએ અને બીજું છે કે આપણે જેને ફ્રિકવન્ટલી મળતા હોઈએ. આપણે જેને ફર્સ્ટ ટાઈમ મળતા હોઈએ છીએ ને એની સાથે આપણે તરત કનેક્ટ નથી થઈ શકતા, કારણ કે ઘણું બધું એની બેકગ્રાઉન્ડમાં હોય છે. પાસ્ટની અંદર કોઈની સાથે આપણને ગુડ અથવા તો બેડ એક્સપિરિયન્સીસ થયા હોય છે, એના આધારે આપણે નવી વ્યક્તિ છે ને એને જજ કરીએ છીએ. આપણે એની પર્સનાલિટી જોઈએ છે, એનું લુક, એનું એપિરિયન્સ કેવું છે, એ વ્યક્તિનું એજ્યુકેશન કેવું છે, એનું સ્ટેટસ કેવું છે. આમ જોવા જઈએ તો મનની અંદર આપણને સ્વાર્થ હોય છે કે મને આ કેટલો હેલ્પફુલ થશે, એની પાસે કેટલા પાવર્સ છે, એનું ફ્રેન્ડ સર્કલ અથવા તો એનું આજુબાજુનું સર્કલ કેવું છે. આપણે કોઈને વારંવાર મળતા હોઈએ, એની સાથે શું પ્રોબ્લેમ થાય છે? તો ફ્રિકવન્ટલી મળવાથી એની જે અવગુણ હોય છે એ આપણને ખબર પડવા લાગે છે. સાથે એનું જે બધું કામ કરવાનું સ્ટાઇલ હોય છે, વર્કિંગ સ્ટાઇલ, એનાથી આપણે યુઝ ટુ થઈ જઈએ છીએ. કંઈક નવું નથી લાગતું અને ધીરે ધીરે કરતાં એમાં આપણને વારંવાર અવગુણ દેખાવાથી આપણે એની સાથે સારી રીતે બિહેવ નથી કરી શકતા. ફર્સ્ટ ટાઈમ મળવામાં એ આપણો કોઈ બેનિફિટ તો નહીં ઉઠાવે ને, મારી સાથે ફ્રોડ તો નહીં કરે ને, અને જેને વારંવાર મળીએ છીએ એની સાથે આપણને યુઝ ટુ થવાથી કંઈ નવું નથી લાગતું. મહંત સ્વામી મહારાજ છે ને એકદમ વિલક્ષણ છે. કોઈને પહેલી વાર પણ મળતા હોય ને તો મહંત સ્વામી મહારાજ એવી રીતે મળે ને કે જાણે એને પરમેનન્ટલી ઓળખતા હોય ને. એ વ્યક્તિને એવો અનુભવ જ ના થાય. સ્વામી બાપાની આંખોમાં કરુણા હોય, દયા હોય, સામેવાળી વ્યક્તિને એટલો બધા પ્રેમથી અને એટલી પવિત્રતાથી જોતા હોય ને તો પેલાને ડિસ્ટન્સ જ ના લાગે. અને જેને વારંવાર મળતા હોય છે મહંત સ્વામી મહારાજ, એઓને પણ એવો જ અનુભવ થાય છે કે પોતાના ગમે તેટલા દોષો હોય, સ્વામી બાપાને પણ ખબર હોય કે આ વ્યક્તિની આવી જ વર્કિંગ સ્ટાઇલ છે, આવી સિચ્યુએશનમાં પોતાનું ટેમ્પર ગુમાવી દે છે, તો પણ મહંત સ્વામી મહારાજ એટલા પ્રેમથી એક્સેપ્ટ કરે છે કે પેલી વ્યક્તિ સ્વામી બાપાને છોડીને જઈ જ નથી શકતી. મહંત સ્વામી મહારાજની આ મુલાકાત એ સ્વામી બાપાનો રોજનો એક ક્રમ છે, ડેલી રૂટીન છે. પોતાની રૂમની અંદર બેઠા હોય ત્યારથી હરિભક્તો સાથેની મુલાકાતની રાહ જોઈને બેઠા હોય. સ્વામી પોતાના દિવસ દરમિયાન 11 થી 12 વાગ્યાનો સમય એ હરિભક્તોને મળવા માટે ફિક્સ રાખ્યો હોય છે. તો ઘણીવાર સંસ્થાકીય મીટિંગ્સ ચાલતી હોય અથવા તો ડિસિઝન્સ લેવાના હોય અથવા તો એવી રીતે કોઈને મળતા હોય, ગેસ્ટ આવ્યા હોય, પણ જ્યારે મુલાકાતનો સમય હોય તો એડવાન્સમાં સેવકોને કહી રાખે કે આની અંદર આપણે મોડું નથી કરવું. કદાચ મોડું થાય તો મહંત સ્વામી મહારાજ પોતાનું જમવાનું, પોતાનું સૂવાનું, એમને સ્નાન કરવા માટેની ક્રિયાઓ, પોતાની એક્સરસાઇઝ એ બધાને એડજસ્ટ કરી પણ મુલાકાત છે ને એ અવશ્ય આપે. બોચાસણની અંદર 2018માં મહંત સ્વામી મહારાજ વિરાજમાન હતા. એ વખતે સેવક સંતોએ સ્વામીને પૂછ્યું કે સ્વામી, તમને તમારી દિવસની અલગ અલગ એક્ટિવિટીઝ છે, એમાં સૌથી વધારે એક્ટિવિટી કઈ ગમે છે? આપણને સરપ્રાઈઝ થાય. મહંત સ્વામી મહારાજ કહે છે હરિભક્તો સાથેની મુલાકાત. કે બાપા આપણને એ કેમ ગમે છે? તો સ્વામી કહે કે સંતો અને હરિભક્તો અક્ષર પુરુષોત્તમના યોદ્ધાઓ છે, મુક્તો છે, એમને મળવાનું થાય ને એ બહુ જ ગમે. સુરતની અંદર 2019માં જ્યારે સાંઈ બાપાને પૂછવામાં આવે છે કે બાપા આપ સમીપ દર્શન બધા હરિભક્તોને આપતા હો છો, એ વખતે આપ મનમાં શું વિચાર કરો છો? સ્વામી કહે છે કે મુક્તો છે, મુક્તો છે, મુક્તો છે, બધા જ ભગવાનના ભક્તો છે, ભક્તો છે, દિવ્ય છે, દિવ્ય છે. મહંત સ્વામી મહારાજ કેવી ભાવનાથી આપણને મળે છે.
આપણે આપણી જાતને અરીસા સામે ઊભી રાખીએ તો પણ આપણને આપણી માટે આવો કોન્ફિડન્સ ના આવે, એ રીતે આપણને જુએ છે. સાંઈ બાપાની આ જે મળવાની ક્રિયા છે એને આપણે જો સમજવા માટે પ્રયત્ન કરીએ તો બાપા બાળકોને મળે, કિશોરોને મળે, યુવકોને મળે, હરિભક્તોને મળે અને વડીલ હરિભક્તોને પણ મળે. સ્વામી બાપા બાળકોને મળે ને સામેથી પ્રેમ કરે, એને ટપલી મારે, એને વહાલ કરે. એક સેન્ટરની અંદર સાંઈ બાપાની ઈચ્છા રહે કે દરેક જગ્યાએ બાળકો મળવા માટે આવે તો મારે એમને ચોકલેટ્સ આપવી. તો ત્યાં ચોકલેટ્સમાં એ લોકો ચોકલેટની બદલે ટોફી રાખી હતી. તો મહંત સ્વામી મહારાજ કે આવું શું આપો છો, સારું આપવાનું. અને સ્વામીએ ઇન્ડિયાની અંદર જે ચોકલેટ્સ ફેમસ છે કે 5 સ્ટાર છે કે પછી આ ડેરી મિલ્ક છે કે કિટકેટ છે, એવી સારી ચોકલેટ આપો ને, એમ કરીને સ્વામીએ એ રીતની વ્યવસ્થા કરાવડાવી. સ્વામી બાપા કિશોરોને યુવકોને મળતા હોય, બાળકોને મળતા હોય તો આ બાળકો, કિશોરો, યુવકો સાંઈ બાપા આગળ પોતાના એક્ઝામ્સના કે એચિવમેન્ટ્સના સર્ટિફિકેટ્સ હોય એ લઈને આવ્યા હોય, એ બાપાને પ્રસાદીના કરાવવા માટે આપે. સ્વામી ખાલી પ્રસાદીના ન કરે, ખાલી ફૂલ ન મૂકે, ફૂલ તો મૂકે જ, પણ આખું વાંચે. વાંચીને સ્વામી બાપા એને એપ્રિશિએટ કરે, એપ્રિશિએટ કરી અને એને આશીર્વાદ પણ આપે કે આવી જ રીતે આગળ વધતા રહો અને પરિવારનું BAPS સંસ્થાનું નામ રોશન કરો. બાળકો, યુવકો, કિશોરો ઘણીવાર પોતે પેઇન્ટિંગ્સ કરીને લાવ્યા હોય તો સ્વામી બાપાએ પેઇન્ટિંગ્સને, એ ચિત્રોને જુએ અને એમને સારી રીતે બિરદાવે કે વાહ, કલાની સૂઝ આવી છે, આટલું સરસ કર્યું છે. નાના કિડ્સ હોય તો રમકડા લઈને આવે અને સ્વામીને ઓફર કરે, સ્વામી બાપા એ એક્સેપ્ટ કરે. એક બાળક સ્વામી બાપા પાસે આવે છે હોંગકોંગની અંદર અને કહે છે કે બાપા, મારા બધા જ ફર્સ્ટ જે દાંત હતા ને એ બધા પડી ગયા, તો નવા દાંત જલ્દી આવી જાય ને એવો આશીર્વાદ આપો ને. સાંઈ બાપા એને આશીર્વાદ આપ્યા. બીજો એક બાળક આપ્યો કે બાપા, મારે છે ને તમને ફોન ઉપર વાત કરવી હોય છે તો તમારો પર્સનલ કોન્ટેક્ટ નંબર છે ને એ મને તમે શેર કરો ને. સાંઈ બાપાએ એની પણ એની પાસે વ્યવસ્થા કરાવી, એને આશીર્વાદ આપ્યા, એને રાજી કર્યા. સાંઈ બાપા યુવકોને મળતા હોય, મેડલ્સ લઈને આવ્યા હોય કે કંઈક પૂછવું હોય તો સાંઈ બાપા મેડલને પ્રસાદીના કરે, એને પાછો પહેરાવે, એની સાથે ફોટો પડાવે, એને ચિરંતન પરમેનન્ટલી એને સ્મૃતિ આપે. યુવકોને મળતા હોય, એને કોઈ ફેમિલીના પ્રોબ્લેમ્સ હોય, બિઝનેસ હોય કે એની અંદર એને કોઈ ડિફિકલ્ટીઝ આવી હોય, સાંઈ બાપા બધું જ સાંભળે અને એનું ગાઈડન્સ કરે. મહંત સ્વામી મહારાજ આવી રીતે વડીલ હરિભક્તોને પણ મળે છે. સાંઈ બાપા જ્યારે બાળકો, કિશોરો, હરિભક્તો, વડીલોને મળતા હોય ત્યારે આપણને વિશેષ જોવા મળે કે સ્વામી બાપા છે ને અંતરથી બધાને મળતા હોય છે, ઉપર છલ્લું નથી હોતું. દુનિયાની ટેકનિકમાં આપણને શીખવાડે કે કેવી રીતે લોકો ઉપર આપણે ઇન્ફ્લુઅન્સ આપણું જમાવવું જોઈએ. એની અંદર એને નામથી બોલાવવા અથવા તો એનું એપ્રિશિએટ કરવા, એના વખાણ કરવા. મહંત સ્વામી મહારાજમાં એવું સહેજે નથી. સ્વામી બાપા એ સહજતાથી જ એ વ્યક્તિની જે નાની નાની ડિટેલ હોય છે એને યાદ કરે છે. વર્ષો પહેલાં કોઈની ઘરે ગયા હોય સ્વામી બાપા તો કે અમે તમારા ઘરે આવ્યા હતા, પહેલા રૂમમાં અમે પધરામણી કરી હતી, તમારે ત્યાં અમે જમ્યા હતા, એ વખતે તે આવા રંગની ટી શર્ટ પહેરી હતી, અથવા તો તમારું ઘર ગામની અંદર આ ફળિયામાં, આ ગલીમાં અને આ નંબરનું છે અને અમે ત્યાં આટલી વખત આવ્યા છીએ. સ્વામી બાપા એટલું બધું ડિટેલમાં એમને કહે કે તમે અમને કાર લઈને અહીંયાથી અહીંયા સુધી રાઈડ આપી હતી અને તમારા કારનો રંગ આવો હતો. મહંત સ્વામી મહારાજ 2018માં સારંગપુરમાં હતા અને ત્યાં પૂજ્ય સંતોષ મુનિ સ્વામી કરીને એક સંત છે, એ પોતે સ્વામી બાપાને સંતોની જે પોઢાડવાની સેવા હોય એમાં પોતે હતા. સ્વામીને પોઢાડવા માટે આવ્યા તો બાપાની પોઢાડતા દર્શન કરતી વખતે બીજા પણ એક સંત પૂજ્ય મુનિવત્સલ સ્વામી પણ ત્યાં હાજર હતા. દિલ્હી અક્ષરધામમાં જેઓ પોતે અત્યારે કોઠારી સંત તરીકે સેવા આપે છે. તેમણે વાત કરી કે સ્વામી, નડિયાદના ધ્યાની છે ને એમનો આ મોટો દીકરો. સાંઈ બાપા કે કલ્પેશભાઈ ધ્યાની, એટલે મહંત સ્વામી મહારાજનું નામ પણ ખબર હતી. આ કલ્પેશભાઈ જે આપણા હરિભક્ત છે, અત્યારે પોતે કેનેડા ટોરન્ટોમાં છે અને એમના મોટા દીકરા એટલે સંતોષ મુનિ સ્વામી અને નાના દીકરા શરદભાઈ તે પોતે યુવક મંડળ RCD ટીમમાં સેવા કરે છે. તો મહંત સ્વામી મહારાજ કહે છે, એકદમ સહજ જ પોઢતા સ્વામી બોલે છે કે 1988માં તમે પાર્ષદમાં હતા, એટલે કે મુનિવત્સલ સ્વામીને કહે છે કે તમે પાર્ષદમાં હતા અને આપણે બંને સાથે ઉત્તરાયણના દિવસે નડિયાદમાં જોડી માંગી હતી અને બપોરના સમયે આપણે આમની ઘરે પધરામણી માટે ગયા હતા.
પછી સ્વામી બાપા કહે છે કે અને આપણે એ દિવસે ઉપવાસ હતો અને આ એટલે કે સંતોષ મુનિ સ્વામી એ 1 વર્ષના હતા. સ્વામી બાપા એટલું ડિટેલમાં 28-30 વર્ષ પહેલાંની આ વાત સ્વામીએ સહજતાથી કહી દીધી. એના ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે બાપા હૃદયથી બધા સાથે કનેક્ટેડ છે. પેલા સંત મુનિવસલ સ્વામીને તો ખબર પણ નહીં કે એ દિવસે ઉપવાસ હતો કે શું હતું. એમણે કલ્પેશભાઈને ફોન કર્યો તો એમણે કીધું કે હા સ્વામી બરાબર છે, મહંત સ્વામી મહારાજ એ દિવસે મારી ઘરે આવ્યા હતા, આ સંતોષ મુનિ સ્વામી 1 વર્ષના હતા અને તમારે સંતોને એ દિવસે ઉપવાસ હતો. આપણે ભૂલી જઈએ પણ ભગવાન અને સંત આપણી આ લૌકિક એકદમ નાની વસ્તુ સહજતાથી યાદ રાખે છે, કારણ કે એમને આપણને બધાને રાજી કરવા છે. વડીલ હરિભક્તોને મળતા હોય તો ઘણીવાર હરિભક્તો મુલાકાતમાં આવે, ના પાડી હોય તો પણ હાર લઈને આવે, ચાદર લઈને આવે. સાંઈ બાપાને હાર એટલા બધા પસંદ નથી, પણ છતાં પણ સાંઈ બાપા એમના હાર ચાદર સ્વીકાર કરે અને એમની પાસે ગ્રુપ ફોટો પડાવે. ગ્રુપ ફોટામાં પાછા પોતે બધાને એડજસ્ટ કરે, કારણ કે બાપાની હાજરીમાં તો બધા એટલા બધા આમ એ થઈ ગયા હોય તો સાંઈ બાપા બધાના ચહેરા કેમેરામાં ફોટોમાં સારી રીતે આવે. ઘણીવાર હરિભક્તો મળવા આવ્યા હોય એકદમ જ આનંદિત થઈ જાય, ખુશ થઈ જાય તો પોતે કેરી બેગ કે કશી વસ્તુ લઈને આવે, ત્યાં જ ભૂલીને આગળ નીકળી ગયા હોય, સાંઈ બાપા યાદ કરીને પાછી અપાવડાવે. બાળકો આવ્યા હોય, 2-3 બાળકો સાથે આવી ગયા, માથે હાથ મૂકવાનું હોય, ઉતાવળ હોય અને ફટાફટ એકાદું બાળક ચૂકી જાય તો બધાને ઊભા રાખી પાછા બોલાવે અને સ્વામી બાપા એને આશીર્વાદ અપાવે. વડીલ હરિભક્તો હોય તો જે તે સેન્ટરમાં સ્વામી બાપા જાય, બેંગ્લોર આદિ સેન્ટરમાં સ્વામી બાપા કે લિસ્ટ બનાવો, જૂના જેટલા પણ હરિભક્તો છે એનું લિસ્ટ બનાવો, મારે એમને મળવું છે. જૂના હરિભક્તો હોય, એમણે સેવાઓ કરી હોય, અત્યારે તો નવા બધા સત્સંગમાં જોડાયા હોય અને બધા યુથ હોય એને બધી એક્ટિવિટી સંભાળી લીધી હોય, પણ જૂના હરિભક્તોની સેવાઓને કેમ ભૂલાય? વડીલ હરિભક્તો હોય તેમને સામેથી મળવા માટે બોલાવે, પણ સેવકોને સૂચના આપે, વ્યવસ્થાપકોને કહે કે એમના ટાઈમિંગ પ્રમાણે મુલાકાત ગોઠવજો, જેથી કરીને એમને રાઇડનો પ્રોબ્લેમ ના થાય, એમને 2 વાર આવું જવું ના પડે, ધક્કા ન ખાવા પડે. સાંઈ બાપા કોઈ નાનો માણસ મોટો માણસ એવી રીતે નથી મળતા. ઓબામાને મળવાનું થયું ને પૂછ્યું કે બાપા આપને એમને મળવાનું કેમ ગમે? સ્વામી કે એ પોતે નિર્માની રીતે વર્તવા માટે પ્રયત્ન કરે છે ને એટલે. સ્વામી હિંમતનગરમાં હતા અને સભાની અંદર ત્યાં આગળ 2000 થી 2200 જેટલા ત્યાં વનવાસી, આદિવાસી, ત્યાં બધા ટ્રાઇબલ એરિયાના બધા હરિભક્તો ત્યાં આગળ આવ્યા હતા. તો સાંઈ બાપા કહે છે કે મારે બધાને મળવું છે. તો એને કીધું કે હા બાપા, બધાને દર્શન સભામાં થઈ જ જશે. સ્વામી કે એમ નહીં, મારે બધાને પર્સનલી મળવું છે. તો સેવકે કીધું કે સ્વામી એવી કોઈ વ્યવસ્થા નથી, તમારો ટાઈમિંગ નહીં સચવાય, પાછું એ લોકોના હાથ સેનિટાઈઝ નથી કર્યા, કોઈનું મેડિકલ નથી કર્યું. સ્વામી કે મેડિકલ જ છે કે મારે પછી એ લોકોને ક્યારે મળાય? આદિવાસી 2000 થી 2200 જેટલા હરિભક્તોને સામેથી મળવું, એમને મુક્તોને દિવ્ય અને અક્ષર પુરુષોત્તમના યોદ્ધા જેવા મહંત સ્વામી મહારાજ એમની દિવ્યતા છે. મહંત સ્વામી મહારાજ મળતા હોય છે, એમને એક જ ભાવના હોય છે, કેમ કરીને હરિભક્તોનું રાજી કરું. સાંઈ બાપા ન્યૂઝીલેન્ડમાં હતા અને એ વખતે એક બધા હરિભક્તો મુલાકાતમાં આવે છે, એકદમ નવો પ્રદેશ, નવા મુમુક્ષુઓ બધા આવે, સત્સંગની કોઈ બેકગ્રાઉન્ડ નહીં. એક ભાઈ આવીને કહે છે કે સ્વામી મને કબજિયાત, કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહે છે. મહંત સ્વામી મહારાજે એમને દવા રેકમેન્ડ કરી, સાથે કેવી રીતે ટોયલેટમાં બેસવું એ પણ સ્વામી બાપા એમને શીખવાડ્યું. તો આપણને ખ્યાલ આવે કે એક હરિભક્તની આવી નાનામાં નાની પોતે ચિંતા કરીને એને રાજી કેમ કરવા. 2018માં જૂન મહિનાની અંદર, જૂન જુલાઈમાં સાંઈ બાપા સારંગપુરમાં હતા. સાંઈ બાપા મુલાકાત આપતા હતા અને એ વખતે બને છે એવું કે બાપાના રાઈટ હેન્ડનો જે થંબ છે એ એકદમ જ નસ ચડી જાય, સ્પાઝમ થઈ જાય, એવી રીતે સાંઈ બાપાનો એ એકદમ ચોંટી ગયો અને મૂવમેન્ટ જ ન થાય. સાંઈ બાપા જમણા હાથે આશીર્વાદ આપતા હતા, મૂવમેન્ટ ન થાય તો પછી સાંઈએ લેફ્ટ હેન્ડથી આશીર્વાદ આપવાના શરૂ કર્યા. અને જ્યારે 2 હરિભક્તો વચ્ચે ગેપ હોય, આમ તો કન્ટિન્યુઅસ હોય, પણ બેની ગેપ વચ્ચે સ્વામી લેફ્ટ હેન્ડથી જમણા હાથના અંગૂઠાને મસાજ કરે. હવે ડૉક્ટર્સને સંતોએ જોયું એટલે પછી મુલાકાતને ઊભી રાખીને કીધું બાપા શું થયું? તો એ લોકોએ પ્રયત્ન કર્યો પણ અંગૂઠો અને ફર્સ્ટ ફિંગર એ આમ ચોંટી જ ગયા હતા, આમ હલે જ નહીં. સાંઈ બાપા કે અહીંયા દુખે બહુ છે, કે અહીંયા કે આ નસ ચડી ગઈ છે. તો કીધું બાપા કેટલા ટાઈમથી? તો કે 10 મિનિટ જેટલો ટાઈમ થયો હશે. તો કીધું બાપા મુલાકાત બંધ રાખીએ આપણે. તો સાંઈ કે ના કે મુલાકાત ચાલુ રાખો. સંતોએ બહુ કીધું. પછી મહંત સ્વામી મહારાજ કે જેટલા હોલની અંદર આવી ગયા છે એટલાને તો મળી લઈએ.
તો આપણને ખ્યાલ આવે કે પોતાના શરીરની ચિંતા કર્યા વગર પણ હરિભક્તો કેમ રાજી થાય, એક જ એમને ઈચ્છા હોય છે. સ્વામી પોતાની એક્સરસાઇઝ, સ્વામી બાપાની ઉંમર થઈ છે, પણ ઉંમરને પણ ન ગણકારીને સ્વામી બાપા પોતે હરિભક્તોને મળતા હોય છે. આપણને બધાને ખબર છે કે એજ ફેક્ટરને કારણે સ્વામીને પગની અંદર સોજા રહે છે, સ્વેલિંગ થઈ જાય છે. તો સ્વામી બાપા મુલાકાતનું એડજસ્ટમેન્ટ કરવા માટે એમને જે એક્સરસાઇઝના મોજા હોય છે એ પોતે કહે છે કે હું પહેરી લઉં, એની ઉપર તમે બ્લેન્કેટ ઢાંકી દો તો એક્સરસાઇઝ થતી રહે અને મારે હરિભક્તોને મળાય. તો પોતાની ફિઝિકલી આવી પ્રોબ્લેમ છે એને પણ સાઈડમાં મૂકી અને આપણને બધાને મળવું એ બાપાની પ્રાયોરિટીમાં, પ્રેફરન્સમાં હોય છે. મહંત સ્વામી મહારાજ જેવી રીતે હરિભક્તોને મળે છે એવી જ બાપાની બીજી દૈનિક ક્રિયા છે પત્રલેખન. પત્રલેખન પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે આ પત્રલેખન એ ખાલી પત્રલેખન નથી પણ હરિભક્તોના પ્રેમપત્રો છે. અત્યારે કોરોનાની અંદર સ્વામી બાપા નૈનપુરમાં સ્થિર થયા છે. સ્વામી બાપા રોજના 80થી 90 પત્રોના જવાબ આપતા હતા. અત્યારે લગભગ 150 પત્રોના જવાબ આપે છે. આ પત્રલેખનની સ્વામી બાપાની આ ક્રિયાની અંદર કેટલી પોતે પ્રિસાઇઝલી કરે છે. સમયસર હરિભક્તોને પત્રો પહોંચી જાય, કેવા કેવા પત્રો આવે, અને પત્રોની અંદર સ્વામી બાપા કેવી રીતે ઓતપ્રોત થઈ જાય છે, જાણે કે હરિભક્તને પ્રત્યક્ષ સામે બેસીને મળતા હોય, અને કેમ કરીને વહેલામાં વહેલી તકે એના દુઃખનું, પ્રશ્નનું સમાધાન થઈ જાય, એ પોતે એટલા ઇન્વોલ્વ થઈ જાય છે. આજે સ્વામી બાપાના પત્રલેખનની સેવા આપતા શ્રુતિપ્રિય સ્વામી આદિ સંતો એ આપણને મહંત સ્વામી મહારાજના પત્રલેખન એની વિશેષ વાતો કરશે. In March 2013, Mahant Swami was in Ahmedabad, and at that time, Pramukh Swami Maharaj in a letter had declared that from this point moving forward, due to my health, age, and other illnesses, Mahant Swami will now look after the letters affairs for both sadhus and haribhaktos. But even prior to that, even up till now, from many years, Mahant Swami Maharaj has written various yuvaks, various haribhaktos, and various sadhus, different types of letters. We've received the great fortune to help and assist with his seva over the last 3-4 years. And some of the experiences that myself, Shruti Priya Swami, and have had are certain instances we'd like to share today. But looking at Swami's perfection and more of his intention of how he writes letters or how he attends to a letter, many times when we go through our work emails or even our personal emails or a WhatsApp or a text message, iMessage, whatever it may be, sometimes when we see people reaching out to us, it's naturally that we get annoyed, or sometimes we feel like, oh, it's too late, or on purpose, when we see someone's phone call, we silent it and we'll make up an excuse, sorry, I was a little busy, I couldn't attend to your call. But one of the most touching things that I've experienced with Swami is that doesn't matter what time of the day it is, whether it's 1:30 in the morning, whether it's 1:30 in the afternoon, whether it's before a samayo, whether it's before a sabha, that anytime Swami has attended to a letter or written a letter or even listened to a letter, he's always done it with so much love, so much affection, and his patience is just superb, that the amount of time he takes out to listen to a letter, a lot of times we feel, put his antaryami parnu to the side, but the fact that he takes out time to actually attend to a letter, it really shows how much patience and love he has towards his haribhaktos. Otherwise, a lot of times another person may feel that I have this much responsibility of the samstha, why should I take out time to do this? But we've seen in Mahant Swami's life that there's never a time where he's ever felt fed up, or whether he's ever felt that, no, I don't want to listen to this person's letter. And there are times there have been huge events that have happened in a day, but when Swami comes back at night, we have seen that he's actually attended to that person's letter and taken interest. A few other things that have stuck out for Mahant Swami is, one, his time, he takes out that time. The second thing is punctuality and his precision to detail. He always writes the tarikh, the stan, the samay, the location, the date and time. And at times it's because
sometimes the days go by fast. You don't even realize what day of the week it is. And there's many times where he's asked the sevaks that what day of the week is it today, or what day is it, or what time it is. And then he writes that in the letter. That's a very particular, he always keeps that one detail in mind. Another thing we've noticed when Swami does letters is he focuses on each and every word. We all know that from Mahant Swami's upbringing that he was raised in a somewhat Western environment because he came from Jabalpur, and then after he was 18 he came to Gujarat. So English more or less was one of his first languages that he actually learned, and that he can speak fluently, he understands, he can read and write. And his vocabulary is very powerful. For those of you who have taken the GRE exam or are preparing for it, or even if you're, whatever you read, whether it could be The Economist or, the Washington Post, you notice that Mahant Swami's vocabulary and choice of word are very perfect. He knows exactly which word to use when, and it's always the most perfect word that he uses. And that too we've seen, that even sometimes when Swami writes a letter, he's even asked the sevaks or any of us who are around him, "Kya shabda barabar che?" When he writes the letter, after he writes the letter himself, he always goes back and proofs every single letter that he's written. And then he also has one or two sevaks to also read the letter, provided that it's not a personal letter or it's not like a khangi letter. Then he gives it to the sevak just to proofread it. Other times we've seen that Swami's particularity in any type of utsav, whether it be Diwali or just to give someone inspiration, that we've seen recently during this whole Satsang Diksha, when the Satsang Diksha came out. And at that time, Swami was extremely pleased with the initiative that many yuvaks and kishores, yuvak yuvatis, everyone, including sadhus, who have taken time out to do mukpat, they've actually gone out to give everyone inspiration by writing letters. Maharaj Swami khub raji thashe ama. And he gives everyone that motivation. In 2019, there was a very large scale adhivation that took place in Sarangpur, where all of India, a national adhivation had taken place. And at that time, Mahant Swami also wrote a very powerful letter to everyone. And even after the event, he wrote a letter that just because we've done the mukpat, it doesn't mean you should forget it, and you should always continue to review, revise, and practice what you've learned, because these things will go on a long way in your life. So we've seen that through his letters, he gives people inspiration, he gives people meaning to life, he gives people a clear direction. A lot of times we think that, one small letter doesn't really make a difference, but to Mahant Swami we can see that one letter is actually one world to him. એમને એવું કાંઈ થતું નથી. મને યાદ છે કે એક વખત સારંગપુરમાં અમે હતા, and I asked Mahant Swami કે what's one way we can perfect our sevas, or how can we help you do letter seva? ત્યારે સ્વામી એક વખત બહુ અદ્ભુત વાત કરી કે દરેક પત્રો છે ને એને અર્જન્ટ જ સમજવા. So sometimes when we think આના કંઈ બહુ પ્રશ્ન નથી, it can wait, પણ સ્વામી કહે છે જો આપણે એક પત્ર દરેક જ પત્રો જો અર્જન્ટ સમજીએ તો પછી આપણને ખબર, ભલે આપણી માટે નાનો પ્રશ્ન લાગે, પણ પહેલાં હરિભક્તને બિચારા એક પત્રના આધારે એનું જીવન બનાવવાનું હોય છે. And we do see it કે Swami's one letter, people have changed their lives. People select what to study. People select whether they should get married. People write to ask if they should become a sadhu. And you can see that Mahant Swami, but we feel like it's one sheet of paper. He writes, he signs it. But that one signature changes everything, your whole direction in life, your goals, your ambitions, and even your enhancement with satsang that we can see in life. A few prasangs I'd like to share that really show out Swamishri's love and care for the Haribhaktas was in January 3rd, 2017, Mahant Swami was in Ahmedabad. And a few days prior to that, Swami's Vicharan was in Nagpur. And at that time, unexpectedly, Swami felt ill. And as the day progressed, that his illness got a bit severe. The sevaks had a small meeting, and then we consulted Bapa's doctors, and all the doctors felt, and senior sadhus felt, that it's better if Swami comes from Nagpur and returns to Ahmedabad, comes back to Ahmedabad. That way he can get a full body checkup, and whatever illness he has, he can get treated. એટલે પછી તાત્કાલિક we left from Nagpur and came straight to Ahmedabad. And then on January 3rd, Aju Swamine, he wasn't fully recovered. He had a bit of a cold, અને એમાં શરદી હતી, થોડીક ઉધરસ હતી. અને તે વખતે પછી સાંજે બાપાએ કીધું આપણે પત્ર લેખન કરીએ.
And we were sitting before Swami, and we could see Swami's like falling asleep. Joka ave, and aanko khechati hoy. We'd start reading a letter to Swami, and slowly he would fall asleep. અને પછી આવું 2-3 વખત થયું એટલે સેવકોને વિચારતો અને પછી વિનંતી કરી બાપાને કે સ્વામી આપ થોડોક આરામ કરો, આપનું તબિયત અત્યારે સારી નથી, તો આપ આરામ કરશો તો સારું રહેશે, પત્ર પછી આપણે કરીએ. અને એ વખતે સ્વામી થોડોક અણગમો બતાવ્યો. અને દેટ ટાઈમ હી સેડ કે હું અહીંયા સુવા નથી આવ્યો, આપણે હરિભક્તોના પત્રો કરવાના છે. એટલે યુ કેન સી કે પોતાને આટલું એ વખતે સ્વામીની ઉંમર he was 85 at the time, અને શારીરિક પણ બીમારી હતી. See, when we're sick, the only first thing we think of is ourselves. કે I need to rest, I need to get better. Or we even take it in this way કે ચાલો મારું સ્વાસ્થ્ય સારું થશે તો સેવા પણ સારી થશે. પણ આવી આમ નરમ બીમારીમાં પણ we can see કે એમનું સ્વાસ્થ્ય એક વચ્ચે મૂકીને અને આવી રીતે પણ he's taking care of our હરિભક્તો. સ્વામી પોતે કેવી ભાવનાથી અથવા તેમના હૃદયમાં કેવો ભાવ હોય છે આ પત્ર લેખન માટે એ આપણને વિશેષ ખ્યાલ આવે. ઘણી વખત એટલી મોટી સંખ્યામાં પત્રો આવે કે આપણે થાકી જઈએ, કંટાળો આવે, એમ થાય કે આજે નહીં કાલે કરીશું, અથવા તો એમ થાય કે હવે આવી બધી વાતોમાં ક્યાં આટલો બધો સમય આપવો અથવા તો આવું કરો. પરંતુ સ્વામીના જીવનમાં એક ધારું આપણને જોવા મળે કે સ્વામીશ્રી એકની એક વિગત વારંવાર આવે, એકના એક પ્રકારના પ્રશ્નો વારંવાર પૂછવામાં આવે, અથવા તો એકના એક વ્યક્તિની બહુ લંબાણપૂર્વક વાતો હોય કે આટલો લાંબો પત્ર હોય પણ એનો સાર તો માત્ર એકાદ ફકરા જેટલો જ થતો હોય. પરંતુ સ્વામી ક્યારેય કંટાળ્યા નથી અથવા તો ક્યારેય અણગમો પોતે વ્યક્ત કર્યો નથી. અણગમો હોય જ તો વ્યક્ત કરે ને, કોઈ દિવસ એમને અણગમો થયો જ નથી. એટલે આ પ્રકારના દર્શન બાપાને આપણે વારંવાર કરેલા. એટલે મનમાં સહેજે થયું કે આપણને તો કંટાળો આવે, અણગમો થાય, તો સ્વામી બાપાને કેમ કોઈ દિવસ આવો અણગમો અથવા તો આવું થયું નથી. તો એક વખત પૂછ્યું કે બાપા આપ પત્ર લેખન કરો છો અને આટલો બધો સમય, આટલો બધો ભીડો વીઠો છો અને આટલી બધી વ્યસ્તતા વચ્ચે પણ આટલા શાંતિથી, પ્રેમથી દરેક વસ્તુને ન્યાય મળે એવી રીતે આપ પત્ર લેખન કરો છો, તો આપ શું ભાવના છે કે આપ કયા ભાવથી આ પત્ર લેખન કરો છો? ત્યારે સ્વામી બોલ્યા કે ભક્તિ છે મારી. એટલે સ્વામીને કહેવાનો ભાવાર્થી હતો કે અત્યારે તમે બધા જવાનિયા છો અથવા તો બીજા બધા યુવકો, યુવતીઓ, કિશોરો, કિશોરીઓ, બાળકો બધા સત્સંગ સમાજમાં બધા જેટલા હરિભક્તો છે એ બાપાને અને મહારાજ સ્વામીને રાજી કરવા માટે બધી જાત જાતની સેવા કરતા, કોઈ વાસણ ઉટકવાની સેવા કરે કે કોઈ આવી રીતે ખોદકામની સેવા કરે, કોઈ આર્થિક રીતે સેવા કરે. પણ અત્યારે મને પ્રમુખ સ્વામી મહારાજે આ પત્ર લેખનની સેવા આપી છે તે મારા માટે ભક્તિ છે. જેમ ઠાકોરજીને શણગાર સજતા હોય, ઠાકોરજીના નિરખી દર્શન કરતા હોય, આરતી કરતા હોઈએ, માળા ફેરવતા હોઈએ, પ્રદક્ષિણા કરતા હોઈએ, અને જે ભક્તિભાવથી આપણે કરીએ એવો જ ભક્તિભાવ સ્વામીશ્રી આ પત્ર લેખન દરમિયાન પણ કરતા હોય છે. બીજા એક પ્રસંગે આ જ ભાવનાથી પ્રશ્ન પૂછ્યો કે સ્વામી આટલા બધા પત્રો આવે અને આપને આટલી બધી ભીડો વેઠીને આ બધું કરવાનું થાય તો આપને કંટાળો નથી આવતો? તો સ્વામી કે આ મારી સેવા છે અને આ સેવા દ્વારા જ મારે સ્વામીને રાજી કરવાના છે. એટલે સ્વામીના મનમાં આ જે પત્ર લેખન છે એ ભક્તિ છે અને એ જ એમને સાચી સેવા માની અને પોતે મહારાજ અને સ્વામીને રાજીપાનું સાધન પોતે કરેલું છે. સ્વામીનો વિશેષ ગુણ આપણને આ પત્ર લેખન દરમિયાન સ્પર્શ્યો હોય ને તો એ હતો કે સ્વામી હરિભક્તોના દુઃખે દુઃખી થઈ જતા હોય છે. કોઈ બી હરિભક્તોનો દુઃખનો પત્ર આવે, મોટે ભાગે આમ તો હરિભક્તો દુઃખના જ પત્રો લખતા હોય છે, પણ સ્વામીને જ્યારે આ પત્રની આપણે રજૂઆત કરીએ ત્યારે આપણને રિયલી આપણને અનુભવાય. અને ઘણી વખત તો આપણને સ્વામીશ્રીના મુખારવિંદના ભાવ પણ બદલાયેલા દર્શન થાય કે સ્વામી કેટલા દુઃખી થાય. એક હરિભક્તના નાના બાળકની વાત હતી. ખૂબ નાનો હતો, એટલે 2 વર્ષ ને 5 મહિના જેટલી એની ઉંમર હતી અને એને ડૉક્ટરોએ નિદાન કરેલું કે આ બાળકને છે ને બ્લડ કેન્સર છે. હજી તો જ્યારે પત્રની હું શરૂઆત જ કરું છું ને આટલી વાત કરી કે બાપા એને બ્લડ કેન્સર છે, તો સ્વામીના મુખારવિંદના ભાવ એકદમ દુઃખી થયા હોય એવા ભાવ ચહેરા ઉપર આવી ગયા કે આટલો નાનો બાળક અને એને બ્લડ કેન્સર.
સ્વામી દુઃખી થઈ ગયા પોતે. પછી આગળ પત્રની બીજી બધી રજૂઆત કરી કે સ્વામી ડૉક્ટરો એવું કહે છે કે હવે એને કીમોથેરાપી કરાવવી પડશે. હવે સ્વામીએ વિશેષ દુઃખી થયા કે આટલો નાનો બાળક અને આવી કીમોથેરાપી કરશે તો એને કેટલું બધું દુઃખ થશે. વડીલ હોય ને કોઈક યંગ હોય અને એને કીમોથેરાપી આપે તો આપણે આપણા સ્વજનમાં કે મિત્ર મંડળમાં જોયું છે કે એની આડઅસર કેટલી બધી થાય ને કેવી પરિસ્થિતિ સર્જાય. પણ સ્વામી દુઃખી થઈ ગયા અને પત્રમાં બીજી બધી વિગત પણ સ્વામીએ જાણી. પછી સ્વામીએ કીધું કે આપણે એને કહો કે કોઈ કીમોથેરાપી કરાવી નથી, બિચારો છોકરો હેરાન થશે, એના કરતાં એને કહો એના પપ્પાને કે આયુર્વેદિક સારવાર કરાવે, હોમિયોપેથિક સારવાર કરાવે, બંને સારવાર જોડે કરે. અમે મહારાજને પ્રાર્થના કરીએ છીએ અને સ્વામીને પ્રાર્થના કરીએ છીએ કે એનું સ્વાસ્થ્ય સારું થઈ જાય. તો સ્વામી આટલા દુઃખી પોતે થઈ જતા હોય. એક હરિભક્તની ફેક્ટરી બળી ગઈ, એ માટેની બધી વિગત આવી બાપા સાથે. તો બાપાએ તરત જ જાણે પોતાની શું કહેવાય અંગત વસ્તુ અથવા તો કંઈ ગુમાવ્યું હોય અને જેટલું દુઃખ થાય એટલું એ હરિભક્તના માટે કેટલા રૂપિયાનું નુકસાન થયું, કેટલું એરિયા બળી ગયો, કેટલું માલ સામાન બળ્યો, આ બધી ડિટેલમાં વસ્તુ પૂછવા માંડ્યા. હવે પેલા હરિભક્તે તો એટલી વિગત જણાવી પણ નહોતી. બાપા કે એને ફોન જોડો, આપણી પાસે એનો ફોન નંબર નહોતો. પછી એના વિસ્તાર ઉપરથી એના સંત નિર્દેશકને એના કોઠારી સ્વામીને ફોન કર્યો, એની પાસેથી એ હરિભક્તનો નંબર લીધો. હવે જ્યારે જાણવા મળ્યું ત્યારે ખબર પડી કે તો હરિભક્ત કંઈ નિષ્ઠાવાળા તો હતા નહીં, એ ગુણભાવી હરિભક્ત હતા. પણ સ્વામી કે ના, આપણે બધી વિગત જાણો. અને બાપાએ એ વખતે બધી જ નાનામાં નાની વિગત પૂછી, કેટલા રૂપિયાનું નુકસાન થયું, આનો ઇન્સ્યોરન્સ કઢાવ્યો છે કે નહીં, તમને કેટલા પ્રાપ્ત થશે, તમારા કોઈ શું કહેવાય કામ કરનારા એમ્પ્લોય કોઈને કોઈ નુકસાન થયું છે, કોઈને કંઈ તકલીફ થઈ છે, આવી ઝીણામાં ઝીણી વિગત. જેમ કોઈ પિતા પોતાના બાળકનું કંઈક તકલીફ થઈ હોય અને એની કેવી રીતે સાર સંભાળ રાખતા હોય, તો સ્વામી એટલી ઝીણવટપૂર્વક પોતે બધી શું કહેવાય વિગતે બધી વાત કરી. એટલું નહીં, બીજા દિવસે સ્વામીએ પાછું એનું ફોલોઅપ કર્યું કે પેલા હરિભક્તનું બધું કેમનું છે અને બધું, એટલે જે બધી સાફ સફાઈ કરવાની હોય અથવા તો ઇન્સ્યોરન્સ માટેના જે કંઈ ફોટોગ્રાફી કરવાની હોય અથવા જે કંઈ કરવાનું હોય એ બધું થયું કે નહીં. એટલે પછી બાપાને વાત કરી કે બાપા અમે જાણીને આપને જણાવીએ. પરંતુ પત્ર આવ્યો, એ હરિભક્તે નાનામાં નાની વિગત જાણી, એના પછી પણ સ્વામી ચિંતા કરતા હોય છે કે એને કંઈ થયું કે એને ફોલોઅપ માટે કંઈ એને પગલાં લીધા કે નહીં. તો આ એક ગુણભાવી હરિભક્ત માટે જો બાપા આટલું ધ્યાન રાખતા હોય તો હરિભક્ત માટે તો બાપાના હૃદયમાં કેટલું અંગત સ્થાન હોય. તો જ્યારે જ્યારે આવા પ્રસંગો બને પત્રલેખન દરમિયાન ત્યારે આપણને વિશેષ ખ્યાલ આવે કે સ્વામીના હૃદયમાં હરિભક્તોનું કંઈક આગવું સ્થાન છે. એ પોતે દુઃખી થાય તો પોતે પણ દુઃખી થતા હોય. હરિભક્તના નાના મોટા પ્રસંગો હોય તો સ્વામી એ પ્રસંગોમાં પણ પોતે એટલા જ બધા ઇન્વોલ્વ થઈ જતા હોય. કોઈકના છોકરાનું લગ્ન હોય, કોઈકનો જન્મદિવસ હોય અથવા તો કોઈકનું સગપણ હોય, તો સ્વામી છે ને એ બાબતે પણ હરિભક્તને માર્ગદર્શન આપતા હોય અને એને શું કહેવાય કે સલાહ આપતા હોય અને આશીર્વાદ પણ આપતા હોય કે બધું સુખી થવાશે આ તે. અને સાથે સાથે કે એના જીવનમાં ઉપાસના અને નિષ્ઠા દ્રઢ થાય ને એવી બધી વાતો કરતા હોય. ઘણી વખત યુવક અને યુવતીઓના પત્રો આવે, એમના પાત્રની પસંદગી માટેની વિગતો બધી બાપાને પૂછી હોય કે બાપા આટલા 2 પાત્ર છે કે 3 પાત્ર છે તો મારે કયું પસંદ કરવું. ત્યારે સ્વામી પોતે માર્ગદર્શન આપે. આવા તો કંઈ કેટલા પ્રસંગો અને કંઈ કેટલી બધી વિગતો છે કે જેના દ્વારા આપણને સ્વામીના જીવનમાં જેમ આપણે ઊંડા ઉતરતા જઈએ અથવા તો જેમ જેમ બાપાની જોડે જોડે સેવા જ કરીએ એમ આપણને આ અનુભવ થાય કે સ્વામી પોતે દરેક છે ને એ ભક્તે બ્રહ્મની મૂર્તિ છે એવા ભાવથી અને પોતે ભક્તિ કરે છે. જેમ શ્રીજી મહારાજની મૂર્તિને શણગાર સજવાના હોય તો આપણે કેવા ભાવથી એ કરતા હોઈએ, એવો ભાવ સ્વામીને આ આપણને જોવા મળે, એ અનુભવાય આપણને. સ્વામીને કહેવાની જરૂર ના પડે અને આપણને એના દર્શન થતા હોય. ઘણી વખત સ્વામીની તબિયત સારી ન હોય ને ભીડો હોય ને આવું હોય તો એ સ્વામીએ કોઈ દિવસ આ ભાવનામાં એમને ફરક પડ્યો નથી. તો એવા આપણને સ્વામીશ્રીના જીવનમાં દર્શન થાય છે. તો આજના શુભ દિવસે ભગવાન સ્વામિનારાયણ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમનામાં જેવા ગુણો છે એવા ગુણો અમારામાં પણ આવે અને એમને રાજી કરી શકીએ. એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મહંત સ્વામી મહારાજના પત્રલેખન, લેટર રાઇટિંગની આપણે આ બધી વિશેષતાઓ સાંભળી, સ્વામીના સેન્ટિમેન્ટ્સ, ભાવનાઓ કેવી છે એ આપણે અહીંયા સમજવા માટે પ્રયત્ન કર્યો. આપણે પ્રશ્ન પૂછીએ આપણા જાતને કે આપણને કોઈ હેન્ડ રિટન પત્ર છેલ્લે ક્યારે લખ્યો હતો?
અને આપણે એનો આન્સર સામે રિપ્લાય ક્યારે કર્યો, અથવા તો આપણે કોઈને પત્ર હાથથી લખ્યો હોય એવું ક્યારે છે? મહંત સ્વામી મહારાજ કેટલા બધા ઓતપ્રોત થઈ ગયા છે. મહંત સ્વામી મહારાજ આપણને બધાને કેવી રીતે જુએ છે? અક્ષર પુરુષોત્તમના યોદ્ધાઓ, દિવ્ય સાંઈ બાપાની પત્ર અને મુલાકાત એ કેવળ એ કોઈ સ્કેડ્યુલ પ્રમાણે નથી હોતા. સાંઈ બાપાની મુલાકાત તો પોતે ગોલ્ફમાં જતા હોય, પોતે મંદિર ઉપર દર્શન માટે પધારતા હોય, પૂજા માટે પધારતા હોય, સ્ટેજ પાછળના પેસેજથી પસાર થતા હોય, એ બધી જ સાંઈ બાપાની મુલાકાતો છે. એમાં મળી લેવું, સંતોષ આપી દેવો, સામેવાળાને કેમ કરીને રાજી કરવા, એ જ ભાવના એમને રહેલી છે. અને આપણને આશ્ચર્ય થાય કે આપણે કોઈ પણ વ્યક્તિને આમ હાઈએસ્ટમાં હાઈએસ્ટ રિસ્પેક્ટફુલી કેવી રીતે બોલાવી શકીએ? મહંત સ્વામી મહારાજ તો આપણને અક્ષર પુરુષોત્તમના યોદ્ધાઓ, મુક્તો, દિવ્ય, નાના નાના બાળકોને 100+ એવી રીતે જુએ છે. આપણને મનમાં પ્રશ્ન થાય કે બાપા આ કેવી રીતે આપણને જુએ છે? તો બાપાને જ પ્રશ્ન પૂછીએ કે બાપા, આપ તો અંતર્યામી છો, બધું જ જાણો છો, તમને બધી જ ખબર છે, છતાં પણ આપ અમને આટલી પોઝિટિવલી દિવ્યતાથી કેવી રીતે મળી શકો છો? અમે આપને પત્ર દ્વારા કે મુલાકાતની અંદર ઘણા બધા પ્રશ્નો પૂછીએ છીએ અને સમાધાન માટે, ગાઈડન્સ માટે તમારી પાસેથી ઇન્સ્પિરેશન પ્રાપ્ત કરીએ છીએ, અને અમને ખબર છે કે અમે એ પ્રમાણે લગભગ ઘણીવાર કરતા પણ નથી. તો પણ બાપા આપને ફ્રસ્ટ્રેશન નથી આવતું? કારણ કે બાપા આજે આ પૂછવાનું મન એટલે થાય છે કે શું ફિઝિકલી આપને મળવું એ જ આપની મુલાકાત છે? અમારે કોઈ સ્થળ કે સમય એ રીતે મળવું, અથવા તો પછી અમે તમને ગમે ત્યારે મળી શકીએ છીએ, તો કેવી રીતે મળી શકીએ અમે આપને? અને બાપા છેલ્લે આપને પૂછવાનું મન થાય છે કે આપ કહો છો કે નિત્ય પૂજામાં પ્રાર્થના કરવી, તો અમે નિત્ય પૂજામાં આપને પ્રાર્થના કરીએ છીએ, એ આપ સાંભળો છો, સ્વીકારો છો? ના, એ તો અમારે તો એ જ વિચાર હોય કે તમે બધા નાના છો અને આગળ વધી રહ્યા છો, કોઈના મનમાં ખોટું કરવું એવું નથી, બધા સારું કરી રહ્યા છે. પણ આવડત ના હોય એટલે ઓછી વધતી આવડત હોય એટલે તમે ઓછું વધતું કરો, પણ બધા સારા છે, બધા આગળ વધવા માટે પ્રયત્ન કરે છે. એટલે એના માટે આપણે સહાયરૂપ થવું, એ બધા સારા છે. એટલે અને એ સારા ના હોય તો જે હોય એકદમ નઠારો હોય તો એના માટે પણ ભગવાન અમે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન સદબુદ્ધિ આપો, અને વર્ષે 5 વર્ષે 10 વર્ષે સદબુદ્ધિ, અને એવો પરિવર્તન થયેલા છે. ના, નથી આવતું. એનું કારણ છે કે તમે આજ્ઞા નથી પાડવી, આજ્ઞા પાડવી છે પણ નથી પાડી શકતા. જે આપણે નાનું બાળક હોય એને કહીએ કે અધમન વચન ઉપાડ, એ ના ઉપાડી શકે. તે એના મનમાં છે ઉપાડવાનું, પણ ઉપાડી નથી શકે. એટલે તમે આજ્ઞા મનમાં છે, એક વાત ખાસ ધ્યાનમાં રાખ, મનમાં છે કે ભાઈ બધું સારું કરવું છે, ભગવાનને અનુરૂપ થવું છે, મરજીમાં ભરવું છે, પણ થઈ નથી શકતું. એ સહેલી વાત નથી એ બધું. પણ એટલે અને આવી રીતે કરતાં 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 આગળ વધતા દયા રાખશે ભગવાન, અને સંત દયા રાખે તો જ આગળ વધાય. નહીં તો જો તિરસ્કાર કરે, આમ છે તેમ છે, તો બધી એ જીવને તો પડી જ નથી, અને એ સૂઈ જાય, બધું નીકળી જાય, સાધુમાંથી નીકળી જાય, ભક્ત તરીકે પણ મટી જાય, એ બધું એને જીવને પડી જ નથી. એટલે ભગવાન દયા કરીને એને સાચવે છે, અને સાચવીને આગળ લે છે.
પ્રશ્ન જ નથી. જે આજ્ઞામાં રહે તો મહારાજ કહે કે ગમે ત્યાં દુનિયાને છેડે હોય પણ તો એ પાસે જ છે. પતંગનું દ્રષ્ટાંત, એમ પતંગ ચડાઈ હોય 1 માઇલ દૂર જતી રહે પણ દોરી તમારા હાથમાં છે તો પતંગ તમારા હાથમાં જ છે. અને દોરી કટ થઈ ગઈ હોય અને મોટો પતંગડો હોય પણ તો ગમે ઝાટકા મારતો એક દોરોય ખસે નહીં. કે પતંગનું દૃષ્ટાંત આપવાથી ખબર પડે કે તમે આજ્ઞામાં હો અને ગમે દુનિયાના છેડામાં હો પણ તોય તમે પાસે જ છો. અને આજ્ઞા લોપ હોય તો ભગવાનના ખોરામાં બેઠા હોય તો એ કઠ, દોરી કઠ એ તો એ ના થાય. તો આપણે આજ્ઞામાં રહેવાનું. ભગવાન જે બધું જાણે છે, મોટા પુરુષ બધું જાણે છે, એ રીતે મનમાં સંતોષ રાખીને, દ્રઢતા રાખીને અને કાર્ય કર્યું, સેવા કરી. હા, પહોંચે છે. અમે તો કંઈ કરતા નથી. ભગવાન મહારાજ સ્વામી એ બધું જ કરે છે અને અમારામાં રહીને પણ એ જ કરે છે. જો આપણે આદું કરે, કેમ કે અમારું પાત્ર શુદ્ધ હોય તો ભગવાન ડાયરેક્ટ ચેનલ, ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ શકે. એટલે એ રીતે તમે તમે જાણો કે ના જાણો બધું કરો પણ શુદ્ધ પાત્ર છે એટલે ભગવાનને મહારાજ સ્વામી જ કરે છે પણ અમારા દ્વારા કરે છે. એટલે શુદ્ધ ચેનલમાં કોઈ રોકટોક ના આવે અને સીધી વાત થઈ શકે. એટલા માટે અમારામાં મહારાજ સ્વામી રહ્યા છે એટલે એ જ વાત કરે, બધું કરે છે. અમે કંઈ કરતા જ નથી, જાણતા જ નથી. હવે અમારા વતી મહારાજ સ્વામી જોવા આપે છે. એ કોઈ અંતરનો પ્રસંગ હોય કાંઈ પણ મહારાજને સ્વામી જ કરે છે. દેખાય કે અમે વાત કરી છે પણ મહારાજ સ્વામી જ કરે છે. કેમ કે શુદ્ધ પાત્ર છે એટલે બધું કલેક્શન. અરે બધું જ કરી શકે પણ વિશ્વાસ હોવો જોઈએ કે અમે વાત કરી એ મહારાજ સ્વામીને પહોંચી ગઈ એ વિશ્વાસ રાખી બધું જવાબ આપે, સપનામાં જવાબ આપે, બધું જ ગમે એમ કરીને એને સંતોષ થાય એ રીતે બધું થઈ આવે છે. 24 કલાક ભગવાન. અને એ તો ભગવાનને અનેક પ્રકારે, અનેક સત્તાઓ, અનેક સામર્થ્ય એમનામાં છે. એટલે એક સાથે 1000 જણ વાત કરે તો એ ભગવાન સ્વામી એને અનુભવ કરાવે. બસ મૂળ વિશ્વાસ રાખવાનો અને આ બધું સાચું જ છે. મહારાજ સાચા છે, સ્વામી છે. અને કદાચ તમે ઉત્તર ના મળે, ઉત્તર બીજી રીતે આવે પણ તમે સારા માટે જ છે. તમને અંતરદૃષ્ટિ કરાવે કે જો હવે સટ્ટો રમવા જાઓ અને ગોંડલ ડેરીની માનતા માનો એ તો ખોટું જ છે. એમાં લોટરી યોગી બાબા કહેતા કે સત્સંગીની લોટરી ખુલે જ નહીં. ગમે એવું હાથમાં લખેલું રેખા કે આ તમારી લોટરી ખુલશે પણ તો સત્સંગીને ખુલે નહીં. સત્સંગી હોય તો એ તો સત્સંગી કાચો હોય તો એ બધું જેમ તેમ બધું થાય પણ પાકો સત્સંગી હોય તો ભગવાન રક્ષા કરે જ છે. This is Mahant Swami Maharaj, our Guru.
He is completely pure and Bhagwan works through him. It is Bhagwan that hears us through him. It is Bhagwan that speaks to us through him. He can hear and speak to all of us across the world at the same time. Swamishri just told us all of these things directly. To reaffirm his words and solidify our mahima of him, let us hear him once again. હા પહોંચે છે. અમે તો કંઈ કરતા નથી. ભગવાન મહારાજ સ્વામી એ બધું જ કરે છે અને અમારામાં રહીને પણ એ જ કરે છે. જો આપણે આ બધું કરે કેમ કે અમારું પાત્ર શુદ્ધ હોય તો ભગવાન ડાયરેક્ટ ચેનલ ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ શકે. એટલે એ રીતે તમે તમે જાણો કે ના જાણો બધું કરો પણ શુદ્ધ પાત્ર છે એટલે ભગવાન મહારાજ સ્વામી જ કરે છે પણ અમારા દ્વારા કરે છે. એટલે શુદ્ધ ચેનલમાં કોઈ રોકટોક ના આવે અને સીધી વાત થઈ શકે. એટલા માટે અમારામાં મહારાજ સ્વામી રહ્યા છે એટલે એ જ વાત કરે, બધું કરે છે. અમે કંઈ કરતા જ નથી, જાણતા જ નથી. અમે અમારા વતી મહારાજ સ્વામી જોવા આપે છે. એ કોઈ અંતરપણો પ્રસંગ હોય કાંઈ પણ મહારાજને સ્વામી જ કરે છે. દેખાય કે અમે વાત કરી છે પણ મહારાજ સ્વામી જ કરે છે. કેમ કે શુદ્ધ પાત્ર છે એટલે બધું કલેક્શન અરે બધું જ કરી શકે પણ વિશ્વાસ હોવો જોઈએ કે અમે વાત કરી એ મહારાજ સ્વામીને પહોંચી ગઈ એ વિશ્વાસ રાખી તો બધું જવાબ આપે, સપનામાં જવાબ આપે, બધું જ ગમે એમ કરીને એને સંતોષ થાય એ રીતે બધું થઈ આવે છે 24 કલાક ભગવાન. અને એ તો ભગવાનને અનેક પ્રકારે અનેક સત્તાઓ અનેક સામર્થ્ય એમનામાં છે. અને એક સાથે 1000 જણ વાત કરે તો એ ભગવાન સ્વામી એને અનુભવ કરાવે.